જય શ્રી કૃષ્ણ. વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ રિયા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા આવી જાય તેવું રીંગણનું ભરતું અને બાજરીનો રોટલો. તો અમુક ગૃહિણીઓ મૂંઝવાતા હોય છે કે તેમને તો બાજરીનો રોટલો બનાવતા નથી ફાવતા અને ફાવે તો કદાચ ફાટી જતા હોય છે. તો આજે હું તમને ટ્રીક સાથે બાજરીનો રોટલો આસાનીથી કેવી રીતે બનાવવો તેની પણ રેસિપી શેર કરીશ. તો ચાલો આજની આ રેસિપી શરૂ કરીએ. અને હા, હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલ રિયા કિચનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ડબલ ક્લિક કરી દો, જેથી તમને મારી નવી રેસિપી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. અને રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો. ચાલો આજની રેસિપી શરૂ કરીએ. તો રીંગણનું ભરથું બનાવવા માટે સૌપ્રથમ અહીંયા મેં એકદમ તાજા અને સ્વચ્છ કરેલા 2 મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે. રીંગણનું ભરથું બનાવો તો હંમેશા તાજા રીંગણ લેવાના, જેથી તેનો સ્વાદ ખૂબ જ સરસ અને ખાવામાં મીઠો લાગે છે. તો આ રીતે ચપ્પાની મદદથી રીંગણને ચારે બાજુથી કટ લગાવી દઈશું, જેથી તે આસાનીથી શેકાઈ જાય. આ રીતે કરશો તો તમને કદાચ કોઈ ખરાબ રીંગણ પણ હશે તે આસાનીથી ખબર પણ પડી જશે. તો અહીંયા મેં રીંગણને કટ કરી લીધા છે. તો તેના પર બ્રશની મદદથી રીંગણની બધી જ સાઈડ પર તેલ લગાવી દઈશું, જેથી તેની જે ઉપરની સ્કીન છે તે આસાનીથી નીકળી જાય. તો હવે આપણે ગેસ ઉપર આ રીતના સ્ટેન્ડને મૂકીને બંને રીંગણને શેકી લઈશું. હવે નીચેનો ભાગ શેકાઈ જાય એટલે તેની બીજી સાઈડને ચેન્જ કરતા જઈશું. તો આ રીતે રીંગણને ફેરવતા જવાનું અને તેને શેકતા જવાનું. લગભગ 5 જ મિનિટમાં રીંગણ શેકાઈ જતા હોય છે. તો તમે જોઈ શકો છો કે રીંગણ શેકાઈ ગયા છે. પણ આ બંને રીંગણ સારી રીતે શેકાઈ ગયા છે. તો તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને થોડા ઠંડા થાય ત્યાં સુધી સાઈડ પર રહેવા દઈશું. તો જ્યાં સુધી રીંગણ ઠંડા થાય છે, તો હવે આપણે એક પેનને ગરમ કરવા મૂકીશું. પેન ગરમ થાય એટલે તેમાં 3 થી 4 ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી જીરું ઉમેરીશું. જીરું થોડું સતળાઈ જાય એટલે તેમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે અને ડાયજેસ્ટ માટે પણ સારું છે. તો હવે બંનેને સારી રીતે સાંતળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે બંને સારી રીતે સતળાઈ ગયા છે. તો હવે તેમાં ચમચી લસણ આદુની પેસ્ટ ઉમેરીશું. જો તમે લસણ ડુંગળી ન ખાતા હોવ તો ન ઉમેરો તો પણ ચાલે. 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તીખાસની પ્રમાણને તમે તમારા સ્વાદ મુજબ ઓછું કે વધુ રાખી શકો છો. તેને બરાબર મિક્સ કરીને 1 મિનિટ માટે સાંતળવા દઈશું, જેથી લસણ મરચાંનો ટેસ્ટ છે તે આપણા ભરથાની અંદર સારો આવી જાય અને ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ લાગે છે. ત્યારબાદ હવે તેમાં 2 મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને તેને બરાબર સાંતળી લઈશું. ડુંગળીને 2 મિનિટ સુધી ગોલ્ડન બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી તેને સાંતળીશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો તેમાં આપણે એક ઝીણું સમારેલું ટામેટું ઉમેરી તેને સોફ્ટ ન થાય ત્યાં સુધી મિક્સ કરીને સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો કે ટામેટાં સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં મસાલા ઉમેરી દઈશું. તો સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ ઓછું કે વધુ રાખી શકો છો. 1 ચમચી ગરમ મસાલો ઉમેરી બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને 2 મિનિટ માટે સ્લો ટુ મીડિયમ ગેસની આંચ પર સાંતળવા દઈશું. ત્યારબાદ આપણે જે રીંગણને શેકી લીધા હતા તે ઠંડા થઈ ગયા છે. તો તેના પાછળનો ભાગ આ રીતે ડીટાવાળો કટ કરી લઈશું અને તેની છાલને નીકાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા રીંગણની છાલ એકદમ સરળ રીતે નીકળી ગઈ છે. તો હવે તેને એક મેશરની મદદથી મેશ કરી લઈશું. તો અહીંયા આપણા રીંગણ સારી રીતે મેશ થઈ ગયા છે. તો હવે તેને મસાલામાં સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલાનો ફ્લેવર છે તે રીંગણમાં સારી રીતે મિક્સ થઈ જાય, જેથી ખાવામાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો બધા જ મસાલા સાથે આપણું રીંગણનું ભરથું મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં ઝીણા સમારેલા લીલા ધાણા અને લીલું લસણ ઉમેરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. રીંગણના આ ભરથામાં લીલા ધાણા અને લસણ થોડા આગળ પડતા પ્રમાણમાં ઉમેરવાથી રીંગણના ભરથાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ગરમા ગરમ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રીતથી રીંગણનું ભરથું જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે આપણે બાજરીનો રોટલો કેવી રીતે બનાવવો તે જોઈ લઈએ. તો અહીંયા એક બાઉલમાં મેં 2 કપ બાજરીનો લોટ લીધો છે, સાથે જ અડધો કપ મેં ઘઉંનો લોટ લીધો છે. તો હવે બંને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. બાજરીના લોટમાં ઘઉંનો લોટ ઉમેરવાથી રોટલા એકદમ વ્હાઈટ બને છે અને તે ફાટી પણ નથી જતા. તો તમે જ્યારે પણ રોટલા બનાવો ત્યારે થોડો ઘઉંનો લોટ ઉમેરશો તો તમારા રોટલા પણ એકદમ વ્હાઈટ બનશે અને ફાટી પણ નહીં જાય.
તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તેને મિક્સ કરતા જઈશું. સાથે જ થોડું થોડું પાણી ઉમેરતા જઈશું. પાણી પહેલાંથી વધારે ન પડી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો પાણી વધારે પડી જશે તો લોટ ઢીલો થઈ જશે અને આપણે પ્રોપર રીતે રોટલાને બનાવી નહીં શકીએ. તો પાણી હંમેશા થોડા થોડા પ્રમાણમાં લઈને લોટને બાંધીને બરાબર મસળતા જઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા રોટલા બનાવવા માટે લોટ સારી રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે રોટલાને બનાવીશું. તો મેં અહીંયા લાકડાનું ચોપિંગ બોર્ડ લીધું છે. જો તમારે ચોપિંગ બોર્ડ પર ના બનાવવા હોય તો તમે આ રીતે લાકડાની પાટલી ઉપર પણ બનાવી શકો છો. તો હવે તેમાંથી એક લુવો બનાવી લઈશું. તમારે જે સાઇઝનો રોટલો બનાવવો હોય તે સાઇઝનો લુવો બનાવી લેવાનો. મેં અટામણમાં ઘઉંનો થોડોક લોટ યુઝ કર્યો છે. આની જગ્યાએ તમે બાજરીનો લોટ પણ યુઝ કરી શકો છો. આ રીતે એને થેપી લેવાનો. તમારે હાથને આ રીતે ફેરવતા જવાનું એટલે રોટલો પણ ફરતો જશે. તો તમે જોઈ શકો છો અટામણની મારે અહીંયા બહુ ઓછી જરૂર પડી છે. તો જો તમારે લાગે તો તમે લઈ શકો છો. તો આ રીતે રોટલો થેપી લેવાનો. જો તમને આ રીત પણ ન ફાવે રોટલો બનાવતા તો તમે બીજી ટ્રીક પણ અપનાવી શકો છો. તો અહીંયા તમારે જે સાઇઝનો રોટલો બનાવવો હોય તે સાઇઝનો લુવો બનાવીને વેલણની મદદથી એકદમ હળવા હાથે વણતા જવાનું. સાથે જ તમે જેમ જેમ કિનારીઓને વેલણ ફેરવતા જશો તેમ તેમ રોટલો પણ ફરતો જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ હાથથી થીપીને બનાવ્યા હોય એવા રોટલા બનીને તૈયાર છે. તો હવે મેં તવીને પહેલાંથી જ ગરમ કરવા મૂકેલી છે. તવી સારી રીતે ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં રોટલાને મૂકતા જવાનું અને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર શેકી લેવાનો. તો હવે એક સાઈડ રોટલાની શેકાઈ જાય એટલે તેને બીજી સાઈડને ટર્ન કરી લઈશું અને તેને પણ આ રીતે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર શેક. તો આ રીતે જે બીજી રીતે બનાવેલો રોટલો છે તેને પણ આ રીતે શેકી લઈશું. તો તમે બંને સ્ક્રીનમાં જોઈ શકો છો કે આપણા પાટલી ઉપર થેપેલો રોટલો અને વેલણની મદદથી બનાવેલો રોટલો એકદમ સારી રીતે ફૂલી જાય છે. તો તમે પણ આ રીત જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરસ રીતે તમારા રોટલા બનીને તૈયાર થશે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે તેને બ્રશની મદદથી ઘી લગાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે એક થેપેલા રોટલા પર મેં આ રીતે બ્રશ લગાવ્યું છે અને જે વણીને રોટલો તૈયાર થયો હતો તેને મેં આ રીતે કટ કરીને તેની અંદર પણ ઘી લગાવ્યું છે અને ઉપર પણ ઘી લગાવ્યું છે. તો જો તમને બંને રીત સારી લાગી હોય તો તમે પણ આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. તો હવે આ ગરમ ગરમ રોટલાને રીંગણના ભરથા સાથે સર્વ કરીશું અને સાથે તમે ડુંગળી અને શેકેલા મરચાં પણ લઈ શકો છો. તો છે ને એકદમ સરળ રેસિપી. હવે તમે પણ મૂંઝવાયા વગર આ રીતથી બાજરીના રોટલા પણ જરૂરથી બનાવજો. તો આ રીતથી બનાવેલા રોટલા ઘરમાં બધાને બહુ જ ભાવશે અને બધા ખાતા પણ રહી જશે. અને જો તમને મારી આજની આ રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ રિયા કિચનને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.